वैष्णव जन तो માર્ગો હતા, એક મુંબઈ થઈને સેવાગ્રામનો અને બીજો સુરત થઈને તાપ્તી વેલીનો રેલવે માર્ગ. મુંબઈનો માર્ગ લાંબો છે અને ટિકિટ ભાડું પણ વધારે થાય છે. એક બેન સેવાગ્રામ બાને મળવા ખાસ રોકાયા હતા. સવારની ટાપટીવાળી ગાડી આવી ગઈ એમાં બા નહોતા. સાંજે મુંબઈથી ગાડી આવવાની હતી એટલે એ બેને બાપુને પૂછ્યું, બાપુ બા હવે સાંજની ગાડીમાં આવશે ખરા? બાપુ બોલ્યા, જો બા પૈસાદારોના બા હશે તો અત્યારે સાંજે મુંબઈથી આવતી ગાડીમાં આવશે, અને જો ગરીબોના બા હશે તો સુરત થઈને ટાપટી વેલીમાં સવારે આવશે. અને ખરેખર બા બીજે દિવસે ટાપટી વેલીમાં જ આવ્યા. એકવાર સેવાગ્રામમાં બાપુના જન્મદિવસની ઉજવણી હતી. સાંજની પ્રાર્થના પછી બાપુ પ્રવચન આપવાના હતા. એમણે આસપાસના ગામડાના ઘણા માણસો મળવા માટે પ્રાર્થનામાં આવ્યા હતા. બાપુ પ્રાર્થનામાં આવ્યા, સામે એક દીવડી બળી રહી હતી, એ તરફ બાપુનું તરત જ ધ્યાન ગયું. બાપુ એક કીટ હશે એ દીવડીને જોઈ રહ્યા હતા. પ્રાર્થના શરૂ થઈ, બૌદ્ધ મંત્રનું ઉચ્ચારણ થયું અને બાપુ ધ્યાનસ્થ અવસ્થામાં લીન થઈ ગયા. પ્રાર્થના પૂરી થઈ, પ્રાર્થના પછી પ્રવચન કરવા બાપુ તૈયાર થયા. બધે નીરવ શાંતિ ફેલાઈ ગઈ. જન્મદિને બાપુ શું બોલશે એની સૌને ઉત્સુકતાથી રાહ હતી. પરંતુ ત્યાં તો બાપુએ પ્રવચન શરૂ કરતાં પહેલાં પૂછ્યું, આ દીવડી કોણ લાવ્યું છે? બાપુની નજીકમાં જ બા બેઠા હતા. બાએ કહ્યું, હું લાવી છું. બાપુએ ફરી પૂછ્યું, એ ક્યાંથી લઈ આવી? આજે ઘીનો દીવો શા માટે? બાએ જવાબ આપ્યો, ગામમાંથી લાવી, આજે તમારી વરસગાંઠ છે ને એટલે. બાપુ થોડી વાર શાંત બેસી રહ્યા, પછી ગંભીર બની જઈ બોલ્યા, આજે સૌથી ખરાબ કંઈ થયું હોય તો એ કે બાએ દીવડી મંગાવી ઘીનો દીવો કર્યો. આજે મારો જન્મદિવસ છે તેથી દીવો કરવામાં આવ્યો છે. મારી આસપાસના ગામડામાં રહેનારા લોકોનું જીવન હું રોજ જોઉં છું. તેમને બાપડાને રોટલા પર ચોપડવાને તેલ સુદ્ધા મળતું નથી અને મારા આશ્રમમાં આજે ઘી બળી રહ્યું છે. પછી બા સામું જોઈને બાપુ કહે, આટલા વર્ષના સહવાસ પછી પણ તું આજ શીખી કે? આજે મારો જન્મદિવસ હોય પણ તેથી શું થઈ ગયું? આજે સત્કર્મ કરવાનું હોય, પાપ નહીં. બિચારા ગરીબ ખેડૂતોને જે ચીજ મળતી નથી તેનો આવી રીતે દુરુપયોગ આપણાથી થાય જ કેમ?